મારું નામ જોનિલ્સ તે મેકવાન છે. હું એઝ અ સિનિયર નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ રેલવેમાં વર્ક કરું છું અને આજે એક ખૂબ જ સારું એવું એક્ઝિબિશન જોવા માટે અમે આકૃતિ ગેલેરી જે કીર્તિ મંદિર પાસે છે ત્યાં આવ્યા. ત્યાં સંજય મસી સરનું જે પેઇન્ટિંગ એક્ઝિબિશન છે તે જોવાનો અમને આજે એક મોકો મળ્યો. ખાસ જો મસી સરની વાત કરીએ તો બહુ સારું એવું એક્ઝિબિશન એમણે અહીંયા પ્લાન કર્યું છે. કન્સેપ્ચ્યુલાઇઝ કહેવાય એવું એક્ઝિબિશન છે. ખાલી પેઇન્ટિંગ કે ટેકનિકલ એવું એક્ઝિબિશન નથી, જેને સ્પિરિચ્યુઅલિઝમ સાથે બહુ સ્ટ્રોંગલી એવો રિલેશન છે એવું એક્ઝિબિશન બનાવ્યું છે. અને અમે ફેમિલી સાથે અહીંયા મુલાકાતે આવ્યા છીએ જે એક્ઝિબિશન જોવા માટેનો અમને આ મોકો મળ્યો. મેઇનલી જો એક્ઝિબિશનની તમને વાત કહું તો એક્ઝિબિશનના મેઇન કન્સેપ્ટ જે એમણે કવર કર્યા છે, રિયલી આઈ એપ્રિશિએટ પર્સનલી દેટ રિપેન્ટન્સ જે છે, સેક્રિફાઈસ છે કે માઇન્ડ ઓફ ક્રાઇસ્ટ છે. સૌથી વધારે જો મારી વાત કરું તો મને જે વિપ્યોર ક્રોસ છે, જે 7 ટાઈપના ક્રોસ અને એ ક્રોસની જે વાત જે છે અને એમાં જે ઇમ્પોર્ટન્સ બતાવ્યું, જે ઇમ્ફેસાઇઝ ઓન બિબ્લિકલ વર્સિસ કર્યું છે, આઈ રિયલી પર્સનલી એપ્રિશિએટ શ્રી સંજય મસી અને એમના જે વર્ક છે અને એમના પેઇન્ટિંગ એક્ઝિબિશનને તમે દરેક નિહાળો અને મિસ ના કરશો. 6 તારીખથી 9 તારીખ સુધી અવેલેબલ છે અને તમે આવો અને બ્લેસિંગ્સ લો કે આ એક્ઝિબિશન સાલ્વેશન તરીકે પણ આપણી જીવનમાં કામ કરી શકે છે. થેન્ક યુ.